નમસ્કાર મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન રકમ તમારી સમક્ષ છે કે વિધેય, તો સંબંધ વિધેયનો કહેવાય fx બરાબર log ઇન બ્રેકેટ x² + √x² + 1 છે e, યુગ્મ કે અયુગ્મ વિધેય નથી, યુગ્મ વિધેય છે કે અયુગ્મ વિધેય છે કે આવર્તી, આવર્તી કે યુગ્મ કે અયુગ્મ, માટે આપણે તો માઇનસ એક્સ આગળ શું આવે છે એ જ ચેક કરવાનું બાકી રહીએ. ઓકે, તો જે તમારું વિધેય છે એમાં જો માઇનસ એક્સ આગળ શું થાય, તો માઇનસ એક્સ જ્યાં જ્યાં એક્સ છે ત્યાં માઇનસ એક્સ લખીએ, એટલે જો હશે તો મળી જશે, નહીં હોય તો ના પાડી દેશો કે ભાઈ નથી. ઓકે, માઇનસ એક્સ લખો તો લોગ કાઉસમાં એક્સ ના બદલે સાહેબ માઇનસ એક્સ વર્ગમૂળમાં, વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર એટલે કે માઇનસ એક્સ નો સ્ક્વેર અને પ્લસ વન લખાય. ઓકે છે, તો આમાં થાય એફ માઇનસ એક્સ બરાબર લોગ માઇનસ એક્સ પ્લસ વર્ગમૂળમાં માઇનસ એક્સ નો વર્ગ જો આપશ્રી વિચારી શકતા હોય તો એ તો પ્લસ એક્સ જ થાય, તો પ્લસ એક્સ નો સ્ક્વેર અને પ્લસ વન રહેશે. ઓકે, હવે શું, તો કે આ બે ને શું સંબંધ છે એ માહિતી મેળવવી અતિ આવશ્યક જરૂરી જણાય. ઓકે, તો એફ માઇનસ એક્સ બરાબર લોગ અહીંયા માઇનસ એક્સ પ્લસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન ની જો આપશ્રી કરણી લઈ શકો તો કરણી લઈએ, કારણ કે મને હજુ આમાંથી આ બંને તો કઈ સંબંધ દેખાતો જ નથી, તો એની કરણી લઈને હું સંબંધ ચેક કરું છું. તો ઈ થાય માઇનસ એક્સ માઇનસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન, માઇનસ એક્સ માઇનસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન થાય ભાઈ બન. ઓકે, હવે આમના વિશે આગળ વિચારીએ તો એફ માઇનસ એક્સ બરાબર લોગ, અને જે આ તમને નીચે બંને માઇનસ દેખાય છે એમાંથી હું માઇનસ કોમન લઈ લઉં, શું કરું છું માઇનસ કોમન લઉં અને ઉપર આપી દઉં, તો અહીંયા માઇનસ આપો એટલે આ પ્લસ એક્સ થાય, આ શું થઈ જાય માઇનસ થઈ જાય, અને આ વર્ગમૂળ વાળો પદ એમનું એમ એઝ ઇટ ઇઝ રહે છે. ઓકે, મેં શું કર્યું ભાઈ, તો કે આ બંનેમાંથી માઇનસ નિશાની કોમન લીધી, જે તમારા માઇનસની નિશાની બહાર છે એ ઉપર આપેલી છે, તો અહીંયા શું થાય, તો કે અહીંયા બંને વસ્તુ સાહેબ પ્લસ જણાય, તો પ્લસ લખી નાખીએ ને, આગળનો એક નો હળી એમનું એમ જ રહેશે. હવે આ એમનું એમ અહીંયા જોઈ શકો છો આપશ્રી, અહીંયા અહીંયા માઇનસ એક્સ, ઓકે એમાંથી સાહેબ એક કામ તો કરી શકાય ને, માઇનસ એક્સને કોમન લઈ લઈએ તો માઇનસ બાર, તો એક્સ પ્લસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન જણાય. ચાલો એમાં શું કર્યું, તો આનો માઇનસ કોમન અહીંયા રહ્યો. ઓકે ડન, હવે આમનો જે જવાબ આવે છે એને આધારિત તમે નક્કી કરી શકશો કે આ વિધેય દર્શાવે શું. તો એફ માઇનસ એક્સ બરાબર લોગ, ભાઈ બધ ઉપર બે અવયવ છે જોઈ શકો છો, એ માઇનસ બી, એ પ્લસ બી, શું છે એ માઇનસ બી, એ પ્લસ બી, એ સ્ક્વેર એટલે કે પહેલાનો સ્ક્વેર, માઇનસ બી સ્ક્વેર એટલે કે બીજાનો સ્ક્વેર એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ વન, અને છેદમાં, અરે છેદમાં તો એક્સ પ્લસ અંડર રૂટ અને એક્સ સ્ક્વેર પ્લસ વન જ રહેશે. ઓકે ડન, હવે આપ શ્રી બહુ સારી રીતે સમજી શકો એવી રીતે વાત કરી દઈએ, એફ માઇનસ એક્સ બરાબર લોગ ની અંદર છેદ એમનો એમ એક્સ પ્લસ રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વન, અંશમાં માઇનસ, પેલા તો એક્સ સ્ક્વેર અંદર આપો એટલે માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર તો ઉડી જાય સીધા. ઓકે, માઇનસ અંદર આપો એટલે માઇનસ એક, માઇનસ એક ની આગળ માઇનસ નિશાની, પ્લસ એક રીએ. હવે એકના છેદમાં કોઈ પણ વસ્તુ હોય એને જો તમે અંશમાં લખવા માંગો તો એમના માટે શું થાય, તો કે નીચેની વસ્તુ ઉપર લખો એટલે ઘાત માઇનસ એક જણાય, તો એ લખી નાખો સાહેબ, એફ માઇનસ એક્સ બરાબર લોગ કાઉસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન ની ઘાત રહેશે માઇનસ એક. અરે સાહેબ માઇનસ એક ઘાત આવે તો સીધી આગળ લઈ લ્યો, એ તો આપ સર્વે જાણો જ છો કઈ રીતે, તો લોગનો સાદો ને સિમ્પલ નિયમ, એફ માઇનસ એક્સ બરાબર માઇનસ આગળ લોગ કાઉસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર પ્લસ વન રહેશે. અચ્છા સાહેબ આમાં તો આવું આવ્યું કે એફ માઇનસ એક્સ બરાબર માઇનસ, અને આ તો તમારું રકમ વિધેયનું રકમ છે, રકમમાં આપેલું વિધેય છે, તો એફ એક્સ જ કહેવાય એને, એફ માઇનસ એક્સ બરાબર માઇનસ એફ એક્સ આવે, તો આને તમે કેવું વિધેય કહો છો, ભૂલી ન જતા એફ માઇનસ એક્સમાં માઇનસ જો આગળ આવી જાય તો એ તમારું અયુગ્મ વિધેય છે, એટલે આ ક્વેશ્ચનનો આન્સર આવશે અયુગ્મ વિધેય,
જે તમારો સરસ મજાનો ઓપ્શન નંબર સી રહેશે, અયુગ્મ વિધેય તમારા પ્રશ્નનો આન્સર રહેશે. બરાબર?